આપણે આ વિડીયોમાં તંત્રના કણોના બનેલા તંત્રના દ્રવ્યમાન કેન્દ્રની ચર્ચા કરીશું. પહેલાં તંત્ર કણોનું બનેલું, સપોઝ આપણી પાસે એક ચોકસ્ટિક છે, ચોક. તમે એને ભૂકો કરી નાખો તો એ બધા ભૂકોને પાછો આપણે ફરીથી એને પર પાણી રેડી અને સહેજ ગઠ્ઠો કરી દો તો પાછું એ ભેગું થઈ જાય એક પદાર્થ બનાવશે. એટલે કોઈ પણ પદાર્થ અનેક કણોનું બનેલું હોય, એ બધા કણો જો ભેગા એકબીજાને ચોટેલા હોય તો એ દળ પદાર્થ તરીકે આપણે કે ઘન પદાર્થ તરીકે કહીએ, અને જો છૂટા છવાયા હોય તો આપણે એને પણ કણોનું બનેલું તંત્ર કહી શકાય. તો અહીંયા કણોના બનેલા તંત્ર માટે આપણે દ્રવ્યમાન કેન્દ્રની ચર્ચા કરવાની છે. દ્રવ્યમાન કેન્દ્ર એટલે શું? કે કોઈ દળ પદાર્થ કે કણોનું બનેલું તંત્ર કે જેનું સમગ્ર દળ કોઈ બિંદુ પર ફોકસ થતું હોય, કેન્દ્રિત થતું હોય. દળ, સમગ્ર દળ કેન્દ્ર પર જે કંઈ બિંદુએ કેન્દ્રિત થતું હોય એ બિંદુને દ્રવ્યમાન કેન્દ્ર કહેવાય છે. દળ પદાર્થોનું કે એન કણોના બનેલા તંત્રનું સમગ્ર દળ જે બિંદુએ કેન્દ્રિત થયેલું હોય તે બિંદુને તે તંત્રનું દ્રવ્યમાન કેન્દ્ર કહે છે. તમે મિત્રો નોટ પેન લઈ અને વ્યવસ્થિત અને થિયરી સાથે પણ લખી શકો છો. તો નોટ પેન લઈ અને જેમ જોતા જાઓ એમ તમે નોટ કરતા જાઓ તો તમે કયા પ્રશ્નમાં કઈ રીતનો ઉત્તર આપવો પણ એ પણ લખી શકશો. હવે આપણે અહીંયા વાત કરીએ કે એમાં પહેલાં આપણે શરત કરી કે એક પારિમાણિક એન કણોનું બનેલું તંત્ર હોય, એટલે કે એક જ દિશામાં. તો આપણે અહીંયા બે કણો લીધા છે, M1 અને M2. M3, M4, M... કરીને Mn કણો હોઈ શકે. એટલે લીખું છે પેલું કે ધારો કે તંત્ર એક પારિમાણિક એન કણોનું બનેલું છે ને બધા કણોને આપણે x અક્ષ પર લીધેલા છે. M1, M2, Mn એને કણોના નામ આપેલા છે, એન કણો. એના દળોના જે છે એના ઉગમ બિંદુ O થી અંતરો લેવાના. તો M1 નું x1, M2 નું x2, એવી રીતે Mn કણ જે છે કે n નંબરનો કણ કે જેનું દળ Mn છે એનું અંતર ઉગમ બિંદુથી xn છે. આપણે આ બાજુ લીધા છે એટલે એવું જરૂરી નહીં કે ધન x દિશામાં હોય, ઋણ x અક્ષ પર પણ હોઈ શકે છે સ્થાન એના. હવે આ તંત્રનું આપણે જે કેન્દ્ર, જે બિંદુ પાસે દળ, સમગ્ર દળ કેન્દ્રિત થતું એને નામ આપણે CM, સેન્ટર ઓફ માસ. એ અહીંયા કેન્દ્રિત થયું. આપણે બે કણો માટેની વાત કરી છે એટલે આપણે અહીંયા કેન્દ્રિત કર્યું છે એમ સમજીએ કે જેનું ઉગમ બિંદુથી અંતર એટલે કે xCM એનો સ્થાન સદિશ થયો, એટલે કે દ્રવ્યમાન કેન્દ્રનું સ્થાન xCM છે. તો કેવી રીતે મળે? તો કે દ્રવ્યમાન કેન્દ્રની વ્યાખ્યા મુજબ xCM બરાબર M1 પહેલા કણનું દળ અને એનું સ્થાન x1, બીજા કણનું દળ એનું સ્થાન x2 વત્તા n નંબરના કણનું દળ અને એનું સ્થાન xn. આ બધાનો ગુણાકાર, દળ અને સ્થાનનો ગુણાકાર છેદમાં બધા કણોના દળનો સરવાળો. તો આપણે જોઈએ અહીંયા કે આપણી પાસે n કણો છે એટલે આપણે આ રીતે એને ટૂંકમાં પણ લખી શકીએ. એટલે સિગ્મા mi xi, i બરાબર 1 to n. અહીંયા 1 સમજો એટલે આ થશે, 2 સમજો એટલે આ થશે, એ રીતે. અને સિગ્મા એટલે સરવાળો થશે છેદમાં સિગ્મા mi. આ રીતે થશે આપણી પાસે xCM. આ રીતે લખી શકાય, બરાબર, જ્યાં i બરાબર 1 to n, એટલે કે n સુધીનો તમારે સરવાળો કરવાનો છે. હવે તમે જુઓ કે M1 વત્તા M2 વત્તા M2 એમ કર્યો એટલે સમગ્ર તંત્રનું દળ થશે. એટલે આપણે આમ લખી શકાય સિગ્મા mi i બરાબર 1 to n, એટલે કે M1 વત્તા M2 વત્તા Mn બરાબર કેપિટલ M બરાબર તંત્રનું કુલ દળ એમ કહીએ. તો આ નીચે જે છે કેપિટલ M થઈ જશે. આ રીતે થઈ શકે. એટલે આપણે આને આમ લખવું હોય તો પણ લખી શકાય xCM બરાબર સિગ્મા mi xi અને નીચે કેપિટલ M. હવે બીજું આપણે વાત કરીએ, ધારો કે તંત્ર બે જ કણોનું બનેલું છે, M1 અને M2 નું. એટલે ધારો કે તંત્ર બે કણો બનેલું છે, M1 અને M2 કણોનું, બરોબર. તો આપણી પાસે xCM બરાબર M1 x1 વત્તા M2 x2 છેદમાં M1 વત્તા M2 આ રીતે થશે. હવે આપણે આ બે કણોમાં તો કે સપોઝ આપણે આ માટે વાત કરી કે અહીંયા આપણે પૃથ્વી છે એટલે એ કહીએ, અહીંયા ચંદ્ર છે એટલે કે મૂન કહીએ. તો એના બેના કેન્દ્ર એમને જોડતી રેખા ઉપર જ એનું બિંદુ હશે. પરંતુ જે xCM નું સ્થાન છે એ જેનું દળ વધારે હશે એ તરફ હશે.
એટલે આપણે જોઈએ કે પૃથ્વીનું દળ વધારે ચંદ્ર કરતાં, એટલે પૃથ્વી તરફ, એટલે અહીંયા દ્રવ્યમાન કેન્દ્ર CM પૃથ્વીની નજીક હશે. આ રીતે થશે. એટલે બે કણોના પૃથ્વી અને ચંદ્ર ને એમના અંતરોની સરખામણીમાં બહુ જ એનું પરિમાણ નાનું છે, એટલે એને કણ તરીકે આપણે ગણી શકીએ. એટલે આ બે કણોનું બનેલું તંત્ર પણ કહી શકાય. પૃથ્વી અને ચંદ્રને કણ કહી શકાય, કારણ કે એમના અંતરની સરખામણીમાં આપણે એના પરિમાણ નાના છે એટલે કહી શકાય. અને એનું કેન્દ્ર કોની નજીક આવશે? જેનું દર વધારે, જે બાજુ દર વધારે હોય એ બાજુ દ્રવ્યમાન કેન્દ્ર હોય. એટલે કે દ્રવનું સમગ્ર દર જ્યાં કેન્દ્રિત થતું હોય એને દ્રવ્યમાન કેન્દ્ર. પરંતુ જો આપણે આની અંદર વાત કરીએ, જો M1 બરાબર M2, એટલે કે બંને કણોના જો દર સરખા હોય, બરાબર, સપોઝ આપણે એમ કહીએ, તો ફરીથી XCM બરાબર M ઇન્ટુ X1 M ઇન્ટુ X2 છેદમાં M પ્લસ M એટલે 2M. ઉપરથી M કોમન કાઢીને નીચે ઉડાડ દો એટલે X1 વત્તા X2 છેદમાં 2. આ રીતે થશે. એટલે આનો અર્થ એમ થશે કે બંને કણોને જોડતા રેખાખંડનું મધ્ય બિંદુ એ દ્રવ્યમાન કેન્દ્ર થશે. ક્યારે? બંને કણોના દર સરખા હશે, પણ જે કણનું દર વધારે હશે, એટલે કે જે બોડીનું દર વધારે હશે એ બાજુ દ્રવ્યમાન કેન્દ્ર શિફ્ટ થઈ શકે. એટલે અહીંયા આપણે એક પારિમાણિક N કણોના બનેલા તંત્રની દ્રવ્યમાન કેન્દ્રની ચર્ચા કરી. ફરીથી આપણે એક વાત કરી છે કે દ્રવ્યમાન કેન્દ્ર એટલે કે તંત્રનું સમગ્ર દર જે બિંદુએ કેન્દ્રિત થયેલું હોય એ બિંદુને દ્રવ્યમાન કેન્દ્ર કહેવાય, સેન્ટર ઓફ માસ. હવે આપણે દ્વિપરિમાણમાં N કણોના બનેલા તંત્રના દ્રવ્યમાન કેન્દ્રની ચર્ચા કરીએ. તો આપણે અહીંયા N કણોને બદલે માત્ર 3 કણો લઈશું, કે જેથી આપણે એક બીજો પ્રશ્ન છે એ પણ થઈ શકે. તમને પરીક્ષામાં આ રીતે પ્રશ્ન પૂછી શકે તો તમે એને આ રીતે થિયરીપૂર્વક લખી શકો. તો આપણે હું તમને વ્યવસ્થિત લખાણ પણ આપીશ. તેની અંદર વાત કરીએ, દર્શાવો કે સમાન દરના 3 કણોથી બનતા તંત્રનું દ્રવ્યમાન કેન્દ્ર તે 3 કણોથી બનતા ત્રિકોણના મધ્ય કેન્દ્ર પર હોય છે. આવું આપણે સાબિત કરવાનું છે. તો આપણી પાસે એ વાત લખવાનું કે ધારો કે M1 M2 અને M3 દર ધરાવતા 3 કણોના સ્થાન સદિશો અનુક્રમે R1 R2 ને R3 છે. તો R1 R2 ને R3 સ્થાન સદિશ ખરા, પણ દ્વિપરિમાણમાં બતાવવાના છે. એટલે આપણે 3 કણોથી બનતો એક ત્રિકોણ બતાવીએ પહેલાં. એટલે અહીંયા આપણે ત્રિકોણ બતાવી દઈશું. ત્રિકોણ એવું જરૂરી નથી અત્યારે આપણે આવો સમબાજુ બતાવો ગમે તે, આપણે અહીં બતાવી દીધો. અહીંયાનું દર M1 કે જેનો સ્થાન X1 અને Y1, એટલે R1 સદિશ બરાબર આ લખાશે. M2 દર જે છે એ અહીંયા લઈએ અને એનો સ્થાન સદિશ X2 Y2, અને M3 દર અહીંયા લઈએ કે જેનો સ્થાન સદિશ X3 Y3. આ રીતે થાય. હવે આપણે આગળ વાત કરવાની રહી કે આ જે છે ત્રિકોણ બની ગયું 3 કણો. તો આપણે અહીં વાત કરીએ કે તંત્રનું કેટલા કણો છે? 3 કણો. એટલે તંત્રનું દ્રવ્યમાન કેન્દ્ર RCM હોય તો RCM બરાબર પાછું શું થાય આપણે વાત કરી દઈએ તો કે XCM અને YCM એના યામ હોય તો આપણે દ્રવ્યમાન કેન્દ્રની વ્યાખ્યા મુજબ વાત કરીએ કે RCM બરાબર M1 R1 વત્તા M2 R2 વત્તા M3 R3 છેદમાં M1 વત્તા M2 વત્તા M3. આ રીતે થશે. તો આપણે અહીં વ્યાખ્યા થિયરીમાં આપણે એમ જ કહેવાનું, ધારો કે તંત્ર M1 M2 M3 દર ધરાવતા 3 કણોનું બનેલું છે અને જેમના સ્થાન સદિશ અનુક્રમે શબ્દ વાપરવાના R1 R2 અને R3 છે. તો આકૃતિમાં દર્શાવ્યા પ્રમાણે આ 3 કણો ત્રિકોણ રચે છે. પછી બતાવવાનું, ધારો કે તંત્રનું દ્રવ્યમાન કેન્દ્ર RCM બરાબર XCM YCM હોય તો દ્રવ્યમાન કેન્દ્રની વ્યાખ્યા મુજબ આ લખી શકાય. હવે અહીંયા આપણે Xના સ્વરૂપમાં Yના સ્વરૂપમાં એટલે ઘટકોના સ્વરૂપમાં એને લખીએ. તો આપણે અહીંયા આગળ વધીએ. XCM બરાબર M1 X1 વત્તા M2 X2 વત્તા M3 X3 છેદમાં M1 વત્તા M2 વત્તા M3. એ રીતે થશે. અને એનો વાયામ એટલે કે YCM બરાબર M1 Y1 વત્તા M2 Y2 વત્તા M3 Y3 છેદમાં M1 વત્તા M2 વત્તા M3. આપણે અહીં 3 છે. N કણો હોય તો અહીંયા M4 RN R4 M5 R5 એવી રીતે અહીંયા વત્તા M4 વત્તા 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 MN સુધી જઈ શકાય. આમાં વધશે આ રીતે. હવે આપણે વાત કરવાની રહી
કે જો તંત્રના દરેક ત્રણે ત્રણ કણોના દળ સરખા હોય, એટલે કે જો M1 બરાબર M2 બરાબર M3 બરાબર M છે, એટલે કે ત્રણેય કણોનું દળ સરખું છે, તો XM બરાબર MX1 MX2 વત્તા MX3 છેદમાં M વત્તા M વત્તા M એટલે 3M. અને અહીંયા આપણે એની વાત કરી દઈએ, YCM બરાબર MY1 MY2 MY3 અને M વત્તા M વત્તા M એટલે 3M. ઉપરથી M કોમન કાઢીને M સાથે ઉડાડી દઈએ એટલે આપણી પાસે આવશે X1 વત્તા X2 વત્તા X3 છેદમાં 3 Y1 વત્તા Y2 વત્તા Y3 છેદમાં 3 બરાબર YCM અને એ બરાબર XCM. તો અહીં આપણે જે દ્રવ્યમાન કેન્દ્રનો X યામ મળ્યો, ત્રણેય X યામોનો સરવાળો ભાગ્યા 3. દ્રવ્યમાન કેન્દ્રનો Y યામ મળ્યો, ત્રણેય Y યામોનો સરવાળો ભાગ્યા 3. તો આ જે છે ગણિતમાં સૂત્ર છે કે ત્રણેયના X યામનો સરવાળો ભાગ્યા 3 કરો એટલે મધ્ય કેન્દ્રનો X યામ મળે. ત્રણેયના Y યામનો સરવાળો ભાગ્યા 3 કરો એટલે એને Y યામ મળે. તો અહીંયા આપણે જે દ્રવ્યમાન કેન્દ્ર છે એના મધ્ય કેન્દ્ર કોને કહેવાય કે મધ્યગાઓ જ્યાં ભેગી થતી હોય એ બિંદુ જે છે એને મધ્ય કેન્દ્ર કહેવાય. તો અહીંયા જો ત્રણેય દળો M1 M2 ને M3 સરખા હોય તો દ્રવ્યમાન કેન્દ્ર CM આ G ઉપર હોય, G મધ્ય કેન્દ્ર છે. પરંતુ જો આ બે દળોનો સરવાળો વધી જાય આના કરતાં તો દ્રવ્યમાન કેન્દ્ર આ બાજુ શિફ્ટ થાય. આ બે કણોના દળનો સરવાળો વધી જાય તો દ્રવ્યમાન કેન્દ્ર આ બાજુ શિફ્ટ થાય. આ બે દળોનો સરવાળો આના કરતાં વધી ગયો હોય તો આ બાજુ શિફ્ટ થાય. એટલે દ્રવ્યમાન કેન્દ્ર અલગ અલગ જગ્યાએ હોઈ શકે. ટૂંકમાં દ્રવ્યમાન કેન્દ્ર જે બાજુ દળ વધારે હોય એ બાજુ શિફ્ટ થયેલું હોય. તો આપણે અહીંયા દર્શાવી દીધું કે અહીંયા ત્રિકોણ જે છે એ 3 કણોનો બનેલો છે, ત્રણેય કણોના દળ સરખા છે, તો એનું દ્રવ્યમાન કેન્દ્ર એના મધ્ય કેન્દ્ર પર છે. આ મધ્ય કેન્દ્રનું સૂત્ર છે. તો આપણે અહીંયા દ્વિપરિમાણમાં બનેલા કણોના તંત્રના દ્રવ્યમાન કેન્દ્રની ચર્ચા કરી. હવે આપણે ત્રિપરિમાણ માટેની ચર્ચા કરીશું. હવે આપણે તંત્રોના દ્રવ્યમાન કેન્દ્રમાં ત્રિપરિમાણમાં ત્રણેય બધા N કણો છે ત્રિપરિમાણમાં આવેલા છે, એટલે કે અવકાશમાં આવેલા હોય. એટલે અહીં આપણે વાત કરીશું ત્રિપરિમાણમાં કણોના તંત્રનું દ્રવ્યમાન કેન્દ્ર. તો થિયરી સાથે જ લખીએ તો કે ધારો કે તંત્ર N કણોનું બનેલું છે. ધારો કે તંત્ર N કણોનું બનેલું છે. પછી બીજો મુદ્દો લખવાનો, M1 M2 Mn દળ ધરાવતા કણોના સ્થાન સદિશો અનુક્રમે R1 R2 ડેશ ડેશ કરીને Rn છે. એટલે લખવાનું કે ધારો કે તંત્રનો ના દ્રવ્યમાન કેન્દ્ર નો સ્થાન સદિશ, એટલે કે દ્રવ્યમાન કેન્દ્ર જે બિંદુએ છે એનો સ્થાન સદિશ RCM, અહીં આપણે કેપિટલ R લઈ લઈશું, ચલો હાલો, હોય એના 3 યામ આવશે, XCM YCM અને ZCM છે. તો દ્રવ્યમાન કેન્દ્રની વ્યાખ્યા અનુસાર RCM બરાબર M1 R1 વત્તા M2 R2 વત્તા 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 Mn Rn છેદમાં M1 વત્તા M2 વત્તા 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 આપણે Mn આ રીતે કહી શકશું. હજી આપણે વાત કરીએ અહીંયા 1 1 2 2 એટલે આ સિગ્મા લઈ શકાય. કટકા સ્વરૂપે સરવાળો કરવાનો હોય ત્યારે સિગ્મા આવે છે. તો સિગ્મા MI I બરાબર 1 to n અને પછી આ લીટી દોરીને પછી આ બરાબર કરવું એટલે વ્યવસ્થિત લાગશે. સિગ્મા MI I બરાબર 1 to n એટલે અહીંયા 1 1 આવશે તો આ પદની વાત થશે, 2 2 આવશે, આ રીતે થશે. તો આપણે જોયું કે M1 વત્તા M2 એટલે તંત્રનું કુલ દળ, પરંતુ સિગ્મા MI બરાબર કેપિટલ M બરાબર તંત્રનું કુલ દળ
અને આપણે કેપિટલ M કહીશું. તેથી આ ફરીથી લખીએ એટલે RCM બરાબર આપણી પાસે આવશે 1/m, આને m થઈ જશે, અને પછી આવશે સિગ્મા mi ri છેદ અને i બરાબર 1 to n. હવે આપણે એના 3 ઘટકોના સ્વરૂપમાં લખીએ. તો 3 ઘટકોના સ્વરૂપમાં કેવી રીતે આવે એની વાત કરી દઈએ. તો કે XCM તમારી બુકમાં કેપિટલ X કરેલો છે, 1/m સિગ્મા mi xi. xi એટલે ri જે છે r1 સદિશ છે, તો આપણે 1 1 કરો તો r1 થાય, તો એનો x1 ગણવાનો xm. એવી રીતે YCM બરાબર 1/m સિગ્મા mi yi, અને ZCM બરાબર 1/m સિગ્મા mi zi. અહીંયા i બરાબર 1 to n બધામાં લખી નાખવાનું રહેશે. તો આપણે અહીંયા n ત્રિપરિમાણમાં બનેલા n કણોના તંત્રના દ્રવ્યમાન કેન્દ્રની ચર્ચા કરી. તો હજી આપણે અહીંયા વાત કરી દઈએ કે જો આપણું દ્રવ્યમાન કેન્દ્ર રહ્યું એ ઉગમ બિંદુ ઉપર જ મૂકીને આપણે વાત કરીએ તો ત્રણેયના અહીંયા 0 0 થઈ જાય. એટલે સામે લો, જો દ્રવ્યમાન કેન્દ્રને ઉગમ બિંદુ યામ પદ્ધતિના ઉગમ બિંદુ પર મૂકેલ હોય તો શું થાય? તો કે RCM બરાબર 0 0 0. ઉગમ બિંદુના એમ ત્રણેય સરખા, તો આ 0 થશે, 0 ગુણ્યા m એટલે 0 થશે. તો આપણી પાસે આવશે સિગ્મા mi xi બરાબર 0, સિગ્મા mi yi બરાબર 0, સિગ્મા mi zi બરાબર 0. આ રીતે થશે. પણ આપણે એને માટે આપણે મૂકેલું હોય તો, બાકી આ રીતે થશે. તો અહીંયા આપણે n કણોના બનેલા તંત્ર માટે એક પરિમાણિક, દ્વિપરિમાણિક અને ત્રિપરિમાણિકમાં એનું દ્રવ્યમાન કેવી રીતે શોધી શકાય તેની ચર્ચા કરી. તો તમે વિડીયોને લાઈક કરો, શેર કરો અને આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરો. થેન્ક યુ.